આજે આપણે લાઈવ ઇમ્પ્લાન્ટ પ્રોસિજર તમને વિડીયોમાં બતાવું છું. એના માટે આપણે ઓલરેડી ફિઝિયો ડિસ્પેન્સર ઇમ્પ્લાન્ટ મૂકવાનું મશીન રેડી કરેલું છે. એની ઇમ્પ્લાન્ટની કિટ છે અને બીજા ઇન્સ્ટ્રુમેન્ટ છે. આપણે આજે 2 ઇમ્પ્લાન્ટ મૂકવાના છે જે ઓલરેડી આપણી પાસે હાજર છે અને એક્સરેમાં ઓલરેડી એક દાંત કાઢેલો છે અને એની પહેલાં પણ કાઢેલો હતો, એટલે 2 ઇમ્પ્લાન્ટ અને 2 દાંત આપણે રિપ્લેસ કરવાના છે. તો આપણે પ્રોસિજર ચાલુ કરીએ. આપણને દેખાય છે. ફિઝિયો ડિસ્પેન્સરથી ઓલરેડી આપણે ઇમ્પ્લાન્ટ મૂકવા માટેની સાઇડ પ્રિપેર કરી દીધી છે. હવે આપણે ઇમ્પ્લાન્ટ મૂકીશું. એમનું ઇમ્પ્લાન્ટ છે. બીજો ઇમ્પ્લાન્ટ છે. જે આપણે ઇમ્પ્લાન્ટ મૂક્યા છે ત્યાં સ્ટીચીસ એટલે કે ટાંકા લઈને પાછું પેટું છે પેક કરી દીધું છે, એટલે બિલકુલ આપણને ખ્યાલ નહીં આવે અંદર મૂકેલા છે કે નહીં. જેનો આપણે એક્સરેમાં જોઈ શકશું 2 ઇમ્પ્લાન્ટ આપણે હાડકામાં મૂકેલા છે. કોઈ દુખાવો કાંઈ થયો? કાંઈ જ નહીં ને? સરસ, ચાલો.